मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ श्री अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। श्री हरिकृष्णाय घनश्यामाय नीलकंठाय श्री सहजानंद स्वामिने नमो नमः। बोलो स्वामिनारायण भगवान की जय। श्री नारायण मुनि देवनी जय। जय भक्तों जय स्वामिनारायण। जय स्वामिनारायण। કાલે આપણે ગરુડા પ્રથમ પ્રકરણનું છઠ્ઠું વચનામૃત વાંચ્યું હતું. શું એવું કાંઈ યાદ રહ્યું? સંવંત યાદ છે 1876 માગસર સુધી નવમી સફેદ વસ્ત્રોમાં શ્રીજી મહારાજ દાદા ખાચરના દરબારમાં મધ્ય બેઠા પછી કઈ વાત કરી યાદ નથી આવી. મહારાજ વિવેક દિવસે તો સત્સંગ દિવસે દિવસે વૃદ્ધિને પામતો જાય છે. એ બધી વાત મહારાજે કરી હતી. અને અવિવેક દિવસે ઘટતો રહે છે. એના ગુણ દેખાય ને પોતાના દોષ નથી દેખાતા, બીજાના અવગુણને દેખે છે, પાછો પડી જાય છે. એવી રીતે આપણે છઠ્ઠા વચનામૃતમાં શ્રવણ કર્યું. સાતમું વચનામૃત ગરુડા પ્રથમ. સભા યાદ રાખજો. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંવત 1876 માગશર સુધી 10મીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. બોલો પૂર્ણાંતર. સંવંત 1876 માગશર સુધી 10મીના દિવસે શ્રીજી મહારાજ ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં બેઠા. સર્વે શ્વેત વસ્ત્ર અને સર્વે શ્વેત વસ્ત્રો ધારણ કર્યા. પોતાના મુખારની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી. આવી રીતે આપણે ભગવાનની મૂર્તિ સંભાળવાની અને સભાને યાદ કરવાની. એટલે આમ તો એ વચનામૃત આપણે સાંભળ્યું અને વાંચ્યું એ સાર્થક કહેવાય. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, શાસ્ત્રમાં જ્યાં જ્યાં અધ્યાત્મ વાત આવે છે તે કોઈને સમજાતી નથી અને ભ્રમી જવાય છે. મહારાજે કીધું કે શાસ્ત્રમાં જ્યાં જ્યાં અધ્યાત્મ વાત આવે તે કોઈને સમજાતી નથી ને ભ્રમી જવાય છે. અધ્યાત્મ એટલે ગહન વાર્તા, બહુ કઠિન, જેમ તેમ ન સમજાય તરત એવી અધ્યાત્મ વાર્તા આવે છે. માટે અધ્યાત્મ વાર્તા જેમ છે તેમ યથાર્થપણે કહીએ છીએ તે સર્વે સાંભળો. હવે મહારાજ કહે છે અધ્યાત્મ વાર્તા અમે જેમ છે એમ કહીએ છીએ તે તમે યથાર્થપણે કહીએ છીએ તે તમે સાંભળો. જે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણ દેહને વિશે એકાત્મપણે જે વર્તવું એ જીવનું અન્વયપણું છે. હવે અહીંયા પહેલા શ્રીજી મહારાજ જીવનું અન્વય વ્યતિરેકપણું બતાવે છે. અન્વય એટલે ભેગું ભળેલું, વ્યતિરેક એટલે જુદું. તો મહારાજ કે જીવનું અન્વયપણું કયું છે? તો મહારાજ કે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. આપણા મનુષ્ય દેહના કેટલા? 3 શરીર છે. કેટલા? 3 શરીર. સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. આ આપણું પંચભૂતનું સ્થૂળ શરીર છે. પછી સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ એટલે એકદમ ઝીણું દેખાય ને એવું નાનું, ટૂંકમાં એ આપણું મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, એને આપણું સૂક્ષ્મ શરીર કહેવાય. જે સંકલ્પ વિકલ્પ આપણને થાય છે
એ સૂક્ષ્મ શરીર છે આપણું. અને કારણ શરીર એટલે જે વાસના, જે કાંઈ આપણા હૃદયમાં રહેલી ઈચ્છાઓ, કામનાઓ, વાસના, એને કહેવાય કારણ શરીર. આ ત્રણ આપણા મનુષ્ય દેહના શરીર છે. તો શ્રીજી મહારાજે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણે ત્રણ દેહને વિશે એકાત્મપણે વર્તવું એ જીવનું અન્વયપણું છે. એટલે ભળી ગયેલો છે જીવ એની હારે. ખરેખર તો જુદો છે, પણ આપણે તો અન્વયપણે વર્તતા હોય. લગભગ દેહથી જુદું ક્યારે આપણું મનાતું રૂપ નથી. આપણે એમ જ માની કે દેહ એ જ હું છું. ખરેખર તો એમ માનવું છે કે દેહ હું નથી, હું આત્મા છું, ત્રણ શરીરથી હું જુદો છું. તો મારાથી ભેગું વર્તવું, એકાત્મપણે વર્તવું, એ મારાથી એનું અન્વયપણું છે જીવનું. અને ત્રણ દેહથી પૃથક પોતે આત્મસત્તાપણે જે જીવને કહેવો એ એનું વ્યતિરેકપણું છે. આપણે ત્રણ શરીરથી હું જુદો છું, હું આત્મા છું, હું શરીર નથી, ત્રણ શરીરથી હું જુદો વિલક્ષણ છું, આત્મા છું, એવું જે માનવું એ ભગવાન કે જીવનું વ્યતિરેકપણું છે. જુદા રહેવું એ વ્યતિરેકપણું, ભળી ગયેલું રહેવું એ એકાત્મપણું છે. હવે આ મનુષ્ય દેહનું મહારાજે વ્યતિરેક અન્વયપણું કીધું. હવે વિરાટ, સૂત્રાત્મા અને અવ્યાકૃત એ ત્રણ શરીરે છે જે ઈશ્વરને કહેવા, તે ઈશ્વરનું અન્વયપણું છે. જેમ આપણા મનુષ્ય શરીરનું છે એમ જ ઈશ્વરનું વ્યતિરેક અને અન્વયપણું ભગવાને કીધું. ઈશ્વરના પણ ત્રણ શરીર છે: વિરાટ, સૂત્રાત્મા અને અવ્યાકૃત. વિરાટ એટલે મોટું. આ 14 લોકનું જે બ્રહ્માંડ છે એ વિરાટનું સ્વરૂપ છે, વિરાટ નારાયણનું શરીર છે. એ એના ત્રણ શરીર ભગવાને બતાવ્યા: વિરાટ, સૂત્રાત્મા અને અવ્યાકૃત. આપણે કેમ સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ, એમ એના વિરાટ, સૂત્રાત્મા અને અવ્યાકૃત આ ત્રણ શરીરે છે તે ઈશ્વરને કહેવા, તે ઈશ્વરનું અન્વયપણું છે. અને એ ત્રણ શરીરથી પૃથક ને સત્તા માત્રપણે કહેવા, તે ઈશ્વરનું વ્યતિરેકપણું છે. બેયનું સમાન બતાવ્યું, પણ એનું મહત્ છે ને આપણું નાનું છે. આપણું શરીર નાનું એવું, એનું શરીર 14 લોકનું એક બ્રહ્માંડ, એ એનું શરીર છે. તો એનાથી જુદાપણે કહેવાય એનું વ્યતિરેકપણું છે. ત્રણ શરીરથી પૃથકપણે જે મહારાજ કે એને ત્રણ શરીરે સહિત જેને કહેવાય એનું અન્વયપણું છે, જુદા કહેવાય, વ્યતિરેકપણું ટૂંકમાં મહારાજે બતાવ્યું. અને તથા માયા અને માયાના કાર્ય જે અનંત કોટી બ્રહ્માંડ. ઈશ્વર એટલે કોણ? ઈશ્વર એટલે ભગવાન નહીં. ઈશ્વર એટલે જ્યાં ઈશ્વર કોટી આવે, બધા દેવો ઈશ્વરમાં ગણાય. તો એનું શરીરનું મહારાજે અન્વય વ્યતિરેકપણું બતાવ્યું. હવે મહારાજ કહે છે માયા અને માયાના કાર્ય જે અનંત કોટી બ્રહ્માંડ. માયા અને માયાનું કાર્ય બધું છે ને આપણને દેખાય ને દ્રષ્ટિએ, બધી માયા અને માયાનું કાર્ય છે. અનંત કોટી બ્રહ્માંડ, એક બ્રહ્માંડ નહીં, કરોડ બ્રહ્માંડ નહીં, અનંત કોટી બ્રહ્માંડો છે. તો મહારાજ કે માયા અને માયાના કાર્ય જે અનંત કોટી બ્રહ્માંડ, તેને વિશે વ્યાપકપણે જે અક્ષર બ્રહ્મને કહેવાય એનું અન્વયપણું છે. માયા અને માયાનું જે કાર્ય છે એને વિશે વ્યાપકપણે કહેવાય. વ્યાપક એટલે બધું વ્યાપી ગયેલા, બધી જગ્યાએ પ્રસરાઈ ગયેલા. આપણે કે ભાઈ એને બધી જગ્યાએ એનો ધંધા બિઝનેસ હાલે છે, એટલી જગ્યાએ એનું કામ હાલે, એટલી જગ્યાએ એના બિઝનેસ હાલે, એવું કહેવાય વ્યાપકપણું, પથરાઈ ગયેલા ટૂંકમાં. તો મહારાજ કે અનંત કોટી બ્રહ્માંડ એને વિશે જે વ્યાપકપણે એટલે વ્યાપી ગયેલા જે કહેવાય અક્ષર બ્રહ્મને કહેવા, તેનું અન્વયપણું છે. અક્ષર બ્રહ્મ એટલે અક્ષરધામ, અક્ષર બ્રહ્મ ભગવાનનું ધામ, અક્ષર બ્રહ્મ એટલે મુક્ત. અને એ સર્વથી વ્યતિરેક સચ્ચિદાનંદપણે જે અક્ષર બ્રહ્મને કહેવા, તે એનું વ્યતિરેકપણું છે. અને એ સર્વથી વ્યતિરેક એટલે જુદા, જે એને કહેવા સચ્ચિદાનંદપણે જે અક્ષર બ્રહ્મને કહેવા, તે એનું વ્યતિરેકપણું છે. એમાં જીવનું, ઈશ્વરનું અને અક્ષર બ્રહ્મ એટલે ભગવાનનું જે ધામ, એ ત્રણેયનું અન્વય વ્યતિરેકપણું મહારાજે બતાવ્યું. તથા અક્ષર, હવે ભગવાનનું કહે છે અક્ષર બ્રહ્મ, ઈશ્વર, જીવ, માયા અને માયાના કાર્ય જે બ્રહ્માંડ,
તેમને વિશે જે શ્રી કૃષ્ણ ભગવાનને અંતર્યામીપણે કહેવાય. આ બધાનું અંતર્યામીપણું ભગવાનમાં છે. માયા, જીવ, ઈશ્વર, બ્રહ્મ અને મહારાજ કે અનંત કોટી બ્રહ્માંડ, આ બધું જે માયાનું કાર્ય ભગવાનને અંતર્યામીપણે કહેવાય, નિયંતાપણે કહેવાય. નિયંતા એટલે બધાના નિયંતા કોણ? ભગવાન છે. એ કે એમ જ થાય, એનું ધાર્યું થાય. અનંત કોટી બ્રહ્માંડ, એ સિવાય કોઈ કાંઈ કરવાના સમર્થ નથી. એમ જે ભગવાન અંતર્યામીપણે કહેવાય, નિયંતાપણે કહેવાય, તે ભગવાનનું અન્વયપણું છે. અને એ સર્વથી પૃથકપણે કરીને પોતાના ગોલોક ધામની વિશે જે બ્રહ્મ જ્યોતિ તેને વિશે રહ્યા છે. એમ જે કેવું કે ભગવાનનું વ્યતિરેકપણું છે. અને એ બધાયથી પાછા પૃથક એટલે જુદા. અને પાછા પોતાના ધામને વિશે જે બ્રહ્મ જ્યોતિ તેને વિશે રહ્યા છે. એમ જે કેવું એ ભગવાનનું વ્યતિરેકપણું છે. બધાને વિશે વ્યાપીને રહેલા છે અને પોતે પોતાના ધામમાં પણ બિરાજમાન છે. એ ભગવાનનું વ્યતિરેકપણું છે. અને એ પુરુષોત્તમ ભગવાન અક્ષર, બ્રહ્મ, માયા, ઈશ્વર અને જીવ એ જે પાંચ ભેદ તે અનાદિ છે. શિક્ષાપત્રીમાં પણ મહારાજે આ વાત કરી. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, આ પાંચ ભેદ અનાદિ છે. અનાદિ એટલે એની કોઈ ગણના ન થાય, એટલા વર્ષો વયા જાય, પણ જીવ આ પાંચ ભેદ અનાદિ, જેનો કોઈ દિવસ નાશ થતો નથી, કાયમને માટે રહે છે. આપણા શરીરમાંથી જીવ નીકળી જાય તો શરીરનું મૃત્યુ થઈ જાય, પણ જીવ મરતો નથી. એ માયા કાયમને માટે છે, ઈશ્વર કાયમને માટે છે, બ્રહ્મ ભગવાનનું ધામ, એનો કોઈ દિવસ નાશ થતો નથી. પરબ્રહ્મ એટલે પરમાત્મા. આ પાંચ ભેદ અનાદિ છે. મહારાજ કે ઇતિ વચનામૃતમ, એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 7મું વચનામૃત થયું. આમાં શ્રીજી મહારાજે ટૂંકમાં આપણને અધ્યાત્મ વાત સમજાવી. જીવનું અન્વય અને વ્યતિરેકપણું, જીવનું, ઈશ્વરનું, બ્રહ્મ એટલે ભગવાનનું જે ધામ, અક્ષર અને પરબ્રહ્મ પરમાત્મા, પાંચ ભેદ અનાદિ, પાંચેનું ભગવાને અન્વય વ્યતિરેકપણું આપણને સમજાયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ શ્રી વાસુદેવમ હરિ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજની જય. 2 મિનિટ મહારાજ મૂર્તિ સંભાળીને ધૂન બોલ્યું. સ્વામિનારાયણ.